આપણી હોડી બરાબર વેણના અંદર જઈ રહી છે, કાગળની નૌકા તરી રહી છે આપણી. તો મારો જે નવો સંગ્રહ અહીંયા બહાર પ્રકટ થયો છે, આજે જ એનું જે અનાવરણ છે પહેલી વખતે, તો એમાંથી થોડીક ગઝલો આપને સંભળાવું. એક એક કણને સાચવજો, વતનની ધૂળના એક એક કણને સાચવજો, ને આર પાર આ વિસ્તરતા રણને સાચવજો, હવાને બાગને વહેતા ઝરણને સાચવજો, ને હેમ ખેમ આ વાતાવરણને સાચવજો, યુગોના ભારેલા અગ્નિની રાત ખંખેરી, સમયના ચોકમાં એક એક ક્ષણને સાચવજો, બધું જ ખૂંપી રહ્યું છે ક્ષણે ક્ષણે ઊંડે, તમારો પગ ન પડે ત્યાં કડળને સાચવજો, બધા એક યુગલમાંથી જન્મ તો પામ્યા. દિનેશભાઈ સાયન્ટિસ્ટ છે એટલે હમણાં જ સાયન્સે રિસર્ચ કરી કે આફ્રિકાની એક કાળી સ્ત્રીની કુખેથી માનવ જન્મનો વિકાસ થયો છે. એક જ સ્ત્રી હતી, એ આફ્રિકાની હતી, એ કાળી હતી, અને એમાંથી જ આ દુનિયામાં જેટલા લોકો બે પગના આપણે ફરી રહ્યા છીએ એ બધા એના સંતાનો છે. બધા એક યુગલમાંથી જન્મ તો પામ્યા, કુટુંબમાં હવે અંતિમ મરણને સાચવજો, કહીંના હાથથી છટકીને આપને વાગે, હવામાં ઊંચે ઉગામેલા ઘણને સાચવજો, આ દુનિયા જાય જહન્નમમાં તો જવા દેજો, આ દુનિયા જાય જહન્નમમાં તો જવા દેજો, કોઈના નામના પ્રાતઃ સ્મરણને સાચવજો, બીજા બધાને ઉપરવાળો સાચવી લેશે, બીજા બધાને ઉપરવાળો સાચવી લેશે, બની શકે તો તમે એક જણને સાચવજો, બીજા બધાને ઉપરવાળો સાચવી લેશે, બની શકે તો તમે એક જણને સાચવજો, વતનની ધૂળ વિખેરાઈ જાય તે પહેલા, વતનની ધૂળ વિખેરાઈ જાય તે પહેલા, વતનની ધૂળના સૌ સંસ્મરણને સાચવજો, દબાઈ જાયના કીડીના કાફલા આદિલ, વિજયની કૂચમાં ધસમસ ચરણને સાચવજો, વતનની ધૂળની એક એક કણને સાચવજો. લાગણી આમના વિસ્તાર વચ્ચે આવશે, લાગણીને આમના વિસ્તાર વચ્ચે આવશે, આપણા હોવાપણાનો ભાર વચ્ચે આવશે, કાન મીચી મૌનના ખંડેરમાં બેઠા પછી સૂક્ષ્મતમથી સૂક્ષ્મતમ ઉદ્ગાર વચ્ચે આવશે, આ સડકની સામ સામે આપણું હોવું અને સાયકલ રિક્ષા ખટારા કાર વચ્ચે આવશે, આ સડકની સામ સામે આપણું હોવું અને સાયકલ રિક્ષા ખટારા કાર વચ્ચે આવશે, આંગણું સંબંધનું કોરું રહી જશે અગર, એક દી વરસાદ મૂષળધાર વચ્ચે આવશે, વચ્ચેની દીવાલ કેવી પારદર્શક છે હજી, વચ્ચેની દીવાલ કેવી પારદર્શક છે હજી, પણ સમય વીતે સમયનો ક્ષાર વચ્ચે આવશે, માર્ગના અંતે હશે એક બારણું પણ તે પ્રથમ ઝંખનાનો ભૂખરો વિસ્તાર વચ્ચે આવશે, તું બધું છોડીને ચાલી તો નીકળ પહેલા, પછી ડગલે ને પગલે ભર્યા ભંડાર વચ્ચે આવશે, કોના કોના આંગળાની છાપ છે ગરદન ઉપર, કોના કોના આંગળાની છાપ છે ગરદન ઉપર, દોસ્તોના નામ વારંવાર વચ્ચે આવશે, આ ગઝલના આઈના ઘરમાં કદમ મૂકો અને, આ ગઝલના આઈના ઘરમાં કદમ મૂકો અને, ગુર્જરી સોળે સજી શણગાર વચ્ચે આવશે, આ ગઝલ આદિલ હૃદય સોંસરવી ઉતરી જાય પણ પંડિતોને પાઘડીનો ભાર વચ્ચે આવશે, આ ગઝલ આદિલ હૃદય સોંસરવી ઉતરી જાય પણ પંડિતોને પાઘડીનો ભાર વચ્ચે આવશે, લખ 84 ઈચ્છાઓના ઢગલાને ઓળંગી જા, લખ 84 ઈચ્છાઓના ઢગલાને ઓળંગી જા, ઘટનાના પહેલા મૃત્યુની ઘટનાને ઓળંગી જા, એક જ પગલામાં સાથે દરિયાને ઓળંગી જા, વચ્ચે જો શંકા આવે તો શંકાને ઓળંગી જા,
પાપણ ઢાળી દેવાની આ ઈચ્છાને ઓળંગી જા, હે ઊંઘણસી જાગ ઊભો થા સપનાને ઓળંગી જા. પાપણ ઢાળી દેવાની આ ઈચ્છાને ઓળંગી જા, હે ઊંઘણસી જાગ ઊભો થા સપનાને ઓળંગી જા. સોનેરી હરણાની જેમ જ માયા છે સીમાઓ પણ, સંકલ્પોના વેગે લક્ષ્મણ રેખાને ઓળંગી જા. જે કાંઈ દેખાઈ રહ્યું તે માયા છે, કેવળ માયા, આવું કહેવું પણ માયા છે, માયાને ઓળંગી જા. જે કાંઈ દેખાઈ રહ્યું તે માયા છે, કેવળ માયા, આવું કહેવું પણ માયા છે, માયાને ઓળંગી જા. આખું એ બ્રહ્માંડ તો એની ઈચ્છાનું એક ટપકું છે, આખું એ બ્રહ્માંડ તો એની ઈચ્છાનું એક ટપકું છે. થાય તને પણ જો ઈચ્છા તો ટપકાને ઓળંગી જા. આ કાંઠે તો અવઢવના મોજાઓ ઉછાળા મારે પણ, આ કાંઠે તો અવઢવના મોજાઓ ઉછાળા મારે પણ, સાંભળવી જો હોય બંસરી જમનાને ઓળંગી જા. આ કાંઠે તો અવઢવના મોજાઓ ઉછાળા મારે પણ, સાંભળવી જો હોય બંસરી જમનાને ઓળંગી જા. બત્તી લાલ થતાં ધસમસતા વાહન થંભ્યા જો, ચાલ હવે આ ખાબડ ખુબડ રસ્તાને ઓળંગી જા. અને છેલ્લી ગઝલ, મને લાગે છે કે મારો સમય પૂરો થાય છે. હા એ જ ગામ એ જ હા પાદર તને મળે, હા એ જ ગામ એ જ હા પાદર તને મળે, ધૂળે ભરેલ શેરીનું એ ઘર તને મળે, એકલતા વચ્ચે મૌનનું જે દર તને મળે, એમાં જ કોઈ શબ્દનો અવસર તને મળે. દિવસો ગયા કે પીઠની પાછળના ઘા ગણો, છાતી જરા ઉઘાડ કે ખંજર તને મળે. જેની સભાને ત્યાગીને તું નીકળી ગયો, કાબાના બારણામાં એ કાફર તને મળે. જેની સભાને ત્યાગીને તું નીકળી ગયો, કાબાના બારણામાં એ કાફર તને મળે. કંટક છવાયેલી રહી જીવન સફર ભલે, મૃત્યુ પછી તો ફૂલની ચાદર તને મળે. કંટક છવાયેલી રહી જીવન સફર ભલે, મૃત્યુ પછી તો ફૂલની ચાદર તને મળે. પથ્થર મૂક્યો છે એટલે આદિલ કબર ઉપર, પથ્થર મૂક્યો છે એટલે આદિલ કબર ઉપર, દુનિયા તરફથી આખરી ઠોકર તને મળે. પથ્થર મૂક્યો છે એટલે આદિલ કબર ઉપર, દુનિયા તરફથી આખરી ઠોકર તને મળે. હા એ જ ગામ એ જ હા પાદર તને મળે, ધૂળે ભરેલ શેરીનું એ ઘર તને મળે.